કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જશો. તો આજે ધોરણ છે 24 ઓક્ટોબર 2018નું કરંટ અફેર વિશેની માહિતી. તો મિત્રો, તમે એમાં ચેનલમાં પહેલી વખત આવ્યો જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે, અને જેણે સબસ્ક્રાઇબ કર્યું છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં નાના તો બેલ છે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આ વિડીયોની માહિતી તમને નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. છત્તીસગઢના લોક કલાકારને મળ્યો જાપાનનો પ્રતિષ્ઠિત પુરસ્કાર. જાપાનનો પ્રતિષ્ઠિત પુરસ્કાર કયો છે? તો કોવા કલા સંસ્કૃતિ પુરસ્કાર છત્તીસગઢના લોક કલાકાર કોને મળેલો છે? તો ડૉક્ટર તેજનબાઈ એ જીત્યો છે. તે પણ પંડવાની નામની કલા માટે સુપરધિત છે. તે પછી વિશ્વ આર્થિક ફોરમના આંતરરાષ્ટ્રીય સૂચવના અર્થવ્યવસ્થામાં ઉત્પાદનના માપદંડમાં ભારત 5મા ક્રમે છલાંગ મારીને 58મા સ્થાને પહોંચી ગયું છે. ભારતનો સ્કોર 62 છે, જ્યારે અમેરિકા 85.6 અંક સાથે પ્રથમ, સિંગાપુર 83.5 અંક સાથે બીજા અને જર્મની 82.8 અંક સાથે ત્રીજા ક્રમે છે. ગ્લોબલ હમિંગ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન 103મા ક્રમે મૂકાયું. વર્ષ 2000માં કુપોષણના મામલે 29.2નો સૂચકાંક ઘટીને 20.9 થયો છે. નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય રેશમ મેળાનું ઉદ્ઘાટન કાપડ મંત્રી શ્રી સ્મૃતિ ઈરાનીએ કર્યું. વિશ્વના વિવિધ દેશોના 218 વિક્રેતાઓને તેમાં ભાગ લીધો હતો, અને ભારત વિશ્વના રેશમના બીજા નંબરનું, જ્યારે ચીન પ્રથમ ક્રમે છે. ત્યાર પછી નિધન થોડીક જોઈએ કે ઉત્તર પ્રદેશના તેમજ ઉત્તરાખંડના પૂર્વ મુખ્યમંત્રી એન.ડી. તિવારીનું નિધન થયું છે. 73 વર્ષની વયે તેમનું જન્મદિવસે તેમનું નિધન થયું હતું. ત્યાર પછી નિમણૂક. એસોસિએશન ઓફ મ્યુચ્યુઅલ ફંડ ઇન ઇન્ડિયાના ચેરમેન તરીકે બાલા સુબ્રમણ્યમના સ્થાને નિમેશ શાહની નિમણૂક થઈ છે. ત્યાર પછી રાષ્ટ્રીય બાલ અધિકારી સુરક્ષા આયોગના અધ્યક્ષ તરીકે પ્રિયંક કાનુંગોની નિયુક્ત થઈ છે. ત્યાર પછી વિશિષ્ટ. મિઝોરમના નવેમ્બર મહિનામાં ભારત અને જાપાનની સેના વચ્ચે પ્રથમ સંયુક્ત સૈન્ય અભ્યાસ. કયો અભ્યાસ શરૂ થયો છે? ધર્મ ગાર્ડિયન 2018થી શરૂ થયો છે. જંગલ વિસ્તારમાં આ અભ્યાસમાં ભારત વતી 6 ગોરખા રાઇફલ અને જાપાન તરફથી ભૂમિદળની 32 ઇન્ફેન્ટ્રી રેજિમેન્ટ્સની સંયુક્ત રીતે જોડાશે. રમતગમત માટે જોઈએ આપણે. જુનિયર સુલતાન જાહેર કપ હોકી 2018માં 8માં સંઘકારને ગ્રેટ બ્રિટન જીત્યો. મલેશિયા ખાતે ભારતને હરાવીને તેણે આ ખિતાબ હાંસલ કર્યો છે. આંતરરાષ્ટ્રીય એથ્લેટિક સંઘના ચોથા વર્લ્ડ રિલેમાં આયોજન જાપાન એસોસિએશન ઓફ એથ્લેટિક ફેડરેશન દ્વારા ટોક્યોમાં મે 2018માં 19માં યોજાઈ થશે. યુવા ઓલિમ્પિકમાં ખેલ 2018માં 15 વર્ષીય આકાશ મલિકે તીરંદાજી રજતચંદ્રક જીત્યો છે, જે યુવા ઓલિમ્પિકમાં સૌથી નાની ઉંમરનો છે. ખાસ યાદ રાખજો આ એક સવાલ કે 16મી શતાબ્દી અકબરે આપેલું ઇલાહાબાદ નામ આખરે બદલીને તેને નામ શું કરવામાં આવ્યું છે? તો પ્રયાગરાજ નામ અપાયું છે. ઉત્તર પ્રદેશના મંત્રીમંડળે મંજૂરીની મહોર મારતા આખરે ઇતિહાસ કરવડ બદલીને 2 નદીના સંગમને પ્રયાગ કહેવાય છે. અહીં ગંગા, યમુના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ પણ થાય છે. 12મા એશિયા યુરોપ શિખર સંમેલનનું બેલ્જિયમમાં બસેલમાં આરંભ થયો. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ ભારતીય પ્રતિનિધિઓનું પ્રતિષ્ઠિત સંભાળશે. પુરસ્કાર. મહિલા રોજગાર અને ગ્રામીણ ક્ષેત્રમાં સુનિશ્ચિત આજીવિકા માટે સ્વચ્છ શિક્ષણના સંસ્થાપક પ્રેમા ગોપાલને ઇન્ડિયન સોશિયલ એન્ટરપ્રેન્યોર ઓફ ધ યર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. કાલ્પનિક રચના માટે પ્રતિષ્ઠિત બુકર પ્રાઇઝ એવોર્ડ આયર્લેન્ડની લેખિકા એના બર્સનને તેના ઉપન્યાયના મિલ્કમેન માટે મળ્યો છે. ચીનમાં વિશ્વમાં સૌથી લાંબા સી બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે. હોંગકોંગ, મકાઈ અને મહેલમેન ચાઇનામાં જોડતો 55 કિમી લાંબો આ બ્રિજ ₹1.46 લાખ કરોડના જંગી ખર્ચે તૈયાર થયો છે. પુલનું ખાસિયત કઈ છે? આ પુલ વડે કયો સામાન લઈ જવાઈ રહ્યો છે તેની તપાસ માટે કરોડો રૂપિયા ખર્ચ એક્સપ્રેસ તેનું કામ કરશે, જેવી માહિતી. અને ત્યાર પછી ભૂકંપ, વાવાઝોડા નુકસાન ન થાય એવી ડિઝાઇન છે. તેને બનાવવા માટે 40,000 ટન સ્ટીલ વપરાયું છે, જે 60 જે એફિલ ટાવર કરતાં પણ
બરાબર છે. એફિલ ટાવર કરતાં 60% બરાબર છે. માત્ર 5000 પ્રાઇવેટ કારને જ પરમિટ અપાય છે. તેને 5000 કાર છે તેને જ પરમિટ અપાય છે. વિશ્વ કુસ્તી સ્પર્ધામાં ભારતીય પહેલવાન બજરંગ પુનિતને કયો મેડલ મળ્યો છે? તો જોશે સિલ્વર મેડલ તેમને મળ્યો છે. ગોલ્ડ મેડલને ચૂક્યો પુનિત. આજનો ઇતિહાસ. ભગા બાપુ ગોંડલ નરેશ ભગવતસિંહ આજે તેમનો જન્મદિવસ છે. ક્યારે થાય કે 24 ઓક્ટોબર 1865 અને મૃત્યુ ક્યારે થયું? 9 માર્ચ 1944 તેમનું મૃત્યુ થયું. ગુજરાતના કેટલાક શાસકો આજે પ્રજાના આદરપૂર્વક સ્મરક કરે છે? તે પૈકીના એક ગોંડલ નરેશ ભગવતસિંહ સમગ્રીનો આજે જાડેજાનો તેમનો જન્મદિવસ છે. કરંટ અફેરના મહત્વપૂર્ણ સવાલ અને જવાબ વિશે થોડીક આપણે માહિતી મેળવી કે રશિયા અને પાકિસ્તાન વચ્ચેની સંયુક્ત લશ્કરી કવાયત ક્યાં યોજાશે? તે કયા નામથી ઓળખાશે? તો પાકિસ્તાનના પહાડી વિસ્તાર ખૈબરમાં યોજાશે અને પનખુરા નવા ખાતે યોજાશે. તે દુઝબા 3 ફ્રેન્ડશિપ 2018 તરીકે ઓળખવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન. જાહેર વહીવટના સર્વશ્રેષ્ઠ કાર્ય બદલ અપાતો લાલ બહાદુર શાસ્ત્રી નેશનલ એવોર્ડ કોને અપાયો છે? તો જોશે જાણીતા કાયદાશાસ્ત્રી ફલી એચ નરીમાને અપાયો છે. તે ભારતના ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ દ્વારા દિલ્હીમાં યોજાયેલ એક કાર્યક્રમમાં આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યાર પછીનો મહત્વનો સવાલ કે ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય દ્વારા દિવાળીને લગતું કયું અભિયાન શરૂ કરાયું છે? તો જોશે હરિત દિવાળી સ્વસ્થ દિવાળી કેમ્પેઇન લોન્ચ કરાયું છે. ત્યાર પછીનો મહત્વનો સવાલ કે ભારતની એકમાત્ર કંપની કે જેને H1B ફોરેન લેબની સર્ટિફિકેટ મળી છે તે કઈ કંપની છે? તો ટાટા સ્ટીલ સર્વિસ TCS ટાટા કન્સલ્ટન્સી સર્વિસ TCSને 20,000 વ્યક્તિઓ માટે આ સર્ટિફિકેટ મળ્યું છે. ત્યાર પછીનો મહત્વનો સવાલ કે ભારતના કયા સંગઠનને UN ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન એવોર્ડ મળ્યો છે? તો ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયાને આ એવોર્ડ મળ્યો છે કે ઇન્વેસ્ટમેન્ટ પ્રમોટ તરીકે એવોર્ડ તેમને મળ્યો છે. આ એવોર્ડ આર્મેનિયાના પ્રમુખ દ્વારા ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયા CEO દીપક બાંગલાને જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં યોજાયેલ વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ ફોરમના ઉદ્ઘાટન સમારંભમાં આપવામાં આવ્યો છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો કરંટ અફેરનો વિડીયો? તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.